એ પાલવની શેતપુરની જગ્યા માથેથી કાલ જમીન બેઠી છે ભાઈ પણ ભાઈ એ બોર્ડ છોડીઓને બેઠી છે બોર્ડ મારી નો લે બેટા મારા બાલુડા મારા ભરતિયા એકદી મારી મીઠડીની વસ્તીના મનના માપલા તો પાલવાલી દીવી કરી દીધા છે અને આ જગ્યા માથે 52 પાનાનો સોપડો અને લાલ નીકળી સહી પાલવાની દીવી કરું છું આજે અમરજીરાના સાર કહુડા મારી માં પોતડીની દીવીને મુઠ્ઠી કણું તો દેવા બેઠા છે ને બેટા પણ આ કણું તો મારી બહેને ખવડાવી અને બેટા જો એક કરના જો સહસ્ર કણું કરું તો નામું નો ભીડાવી દઉં હમણે અને જો કદાચ હોરા માનો મંડાવ અને જુગો જુગનું જો જલાવડી મારા બાપ પાલવડી દેવી મારા ભરતિયા એક બોલી દીઓ મારા ધનિયા શું હોશિયાર આવડું પાડે છે અને તું કે તું પાલવની દેવી કરી દઉં મારે જગતની ઓળખાણ નથી હો પણ મારી જોઈજી આ તો મારો 12 વર્ષનો પાલુડો છે આજ તને હોપું છું હો મારી બોલી પ્રમાણે હાલી અને કદે મારી નાચ મારી વસ્તી કદે મારા નામના પ્રમાણ માંગે અને કોઈ જાદુગરો યા કોઈ મૈયા ગલા મારા બાપ પાલવની ભલે ગામડે ગામડે શેરે શેરે દે વધેલી માલિકા તારા પહોળા રખડે છે કોઈ ભૂમિ આવે કોઈ કભૂમિ આવે પણ બેટા જેથી જાગતું મહાણિયું હોય પણ પાલવીને મારી વસ્તી ધેની ધેની માં કહ્યા અને કદાચ જોઈને રખવરા કરવા જો હાલી નો નીકળો એના ભેગી તે તો પાલી
ના ઉતારવાની દીવી બધા મારી આપની ગાડી હામો તારો ભાવ છે ને મને દીકરા પણ કદાચ મારી વીટકીની વસ્તુની આંખમાં આહુડું પડે અને મને આપની વાડી મને રણની દીવીને હાથ કરે બેટા આ મળે વિઠલાની વસ્તી માથે મને દુઃખ પડે મારી નાત માથે દુઃખ પડે મને કદાચ મને હાસામાંથી યાદ કરે ને દુઃખમાં જો ભાગ ન પડું મારા દાદા જાયા પોતી મા પોતલીના બસ કાની વાય મારી માં ગુગરિયા મારી ભાઈઓ ભાઈઓ ના ભાવની મારા દાદા ગોધરાના પડા કેવો તમે આ કીધું છે ને કલવી ભલે હોય લીમડી પણ શીતળ વર્ણી એની શાન બાંધો ભલે હોય બોલડા તોય પોતા કેરું ગાય ગાય ખબર મળે વાલા તાઈ વધિક દિયા ડાયા ના પડા દુકાર ડાયા ના પડા દુકાર શિવા દેવા ઈશ સંગી સોળવા મારા બાપ શિવાનું ઓશિયારું યાહુડું હમણે કદાચ મારી વસ્તી એકલ જાણી કોઈ હેરું માંડે અને કોઈ લાગ્યું લાગ મને મારી વસ્તી માથે કોઈ આંગળી સીધે અને બેટા જો તલવારનો વેરો ન લઈ લઉં ને બિલકુલ સીધુડી મને ખોટ લાગી જાય જહો દાદાને લઈ લ્યો ને એમ થા બેહી આ ભમાયણી નહીં ધરતી માં કોઈ ધણી નહીં અરે મારા બાપ ધન
દેવી તેજી પૂરી ની પડાઈ ની દેવી હા મારા બાપ ખોડવાની મારા બાપ ખોડવા પાસે મારી ખોડિયા લાવી હતી હો મારા ખોડવા એકલ છો ને પણ એક દી મારા એકલ ખોડવાના જો ગામડા નો વસાવી દઉં અને જો બાવળવી ગાલો જો બગીચો નો રોપી દઉં ને બિલકુલ ખોડિયા ને મને ખોલ કાઢી ગયો કોઈ જાદુગરો કોઈ વૈદા કરો હે એ જુદી જાગતા મહાણિયા આવે બારહો ભૂતળા જાગે તેની મને ઉગતેલી દીવ મને મેરણી મને ટપોરો માર જાગતા મહાનમાં શાસન લેવાનો સમય આવે અને મારું આદરોગ્યા કુળનું 100 મહિનાનું સોરું કદાચ જાગતા મહાનમાં હોઈ જાય અને બેટા જો રૂવાને ડાક પડવા દઉં ને એટલે મને ખોડવાની દીવીને મને બાપ રૂપાની દીવીને મને ખોટ લાગી જાય હો આમળે વસ્તીનો ભાવ તો જો આ પहुડાનો ભાવ તો જો મારા બાપ ખોડવાની દીદી ખરેખર અમારે હાથ રોજી क्या सुन किया मलिया गिरी भाई क्या सुन किया मलिया गिरी क्या सागर क्या सदन क्या मलियागरी क्या शायर क्या नीर थोड़े थोड़े पड़े वपदड़ी भोगवे आ शरीर भाई ए मारी मां पोतड़ी ની દીવી મળી આપણે આયલું જાય છે બરોબર છે ભાઈ ભાઈયું નાય હજી નાયતના ભુવાઈ ઘણાય છે ભાઈયું નાય છે ઓરે બેઠો એક ઘડી ભર માં કરશો નહીં એક કલેશ રે મીઠું જોલું લેજો રે હમણાં હું રજવું ભલામણા અહીંયા ભલે નોખા ભુવા છે નોખા પઢિયા છે પણ એક વાતની બહુ મજા છે આવી રીતે ગમે એ દેવીને મુઠ્ઠી કણુકો દેતો હોય કોઈ પણ ભાખી હોય અને આ બાપના દીકરા અહીંયા આવીને ભેગા બેઠા હોય ને એટલે અમને નાયતને સારું લાગે એમ નહીં મારી માં પોતળીની દેવીને સારું લાગે છે આઈના પहुડાવને જોવે ને એને હૈયામાં એ ઉભરાયા રે મરીના
ઠાકરસિંહની જગ્યા માથે વાટ જોઈને બેઠી હોય કઈ મારા પહોળા આવે કઈ બધી વસ્તી આવે મળે આજે ગરીબ વસ્તીની મુઠ્ઠી જાહેર કરવું આવી શકશું માં પોતળીની દીવી મારા બાપા મુરજીની ભાઈ ફૂલડા આલી બાજુ ન ઉડાડતા મળે મારા બાપ મુરજી ની કરી દી હો આ વસ્તી એક દીવી હાટુ રોતા હતા દીવી માથે ઓરતો હતો બેટા એ ગરીબ હોય ને ગરીબ ઈ મને પોતળી ની દીવીન મને મુરજી ની દીવીન મને બહુ વાલા છે બેટા જો ગરીબ ની માયા મેલી અને જો હાડા 300 ઘડિયા જો વેગરી જાવ ને દિલ મને પોતળી ની દીવીન મને મુરજી ની દીવીન મને ખોજ લાગી જાય મારી નાથ ઓ હકો લેતી નહીં હિસાબ કરી ઊભી રહેતી નહીં અરે આમાં मरी खानिया या खरीना या लाल खुदनी बिनारी જેને આકોળની માલિક અમારી કુકરિયારી મારી સીધુડી બેઠી હોય અને બેટા આંગળી સીધે
વાહ ભાઈઓનો વાહ ખરેખર મિત્રો વાતડિયું વગતડી જણ જુજવ્યું આ તો જેવા મળે માનવ્યું એવી કરીએ વાતડિયું ભાઈ કારણ સાયર મેરું થોડ્યું આ ઘટમાં તો ગણેર્યું હા જેવા જેવા મળે માનવ્યું મરીના એવી અમે કરી રે વાતડિયું અહીંયા માળિયાથી તમે હળવદ હાઈવે ઉપર આવી એટલે આમ થોડાક આગળ જાય જેને આપણે આખું જગત સુસ્વાવના દાદા કહે છે સુસ્વાવના દાદા ઈ સુસ્વાવના જે દાદા રહ્યા ને તો નામ પછી પડ્યું અસલમાં એ બાપ દીકરો છે માયસમો ને પૈદમા દાદા બાપ દીકરો આ વાહોડિયા કુળના વડવા એ પારિયા એના છે એની ખાંભી છે પણ અત્યારે કડીકાર કડીની માલીબાઈ તરહુરીઓ ટીંબો અમર કરી દીધો ભાઈ એ વસ્તી તો ઠીક પણ મારી નાચ નો પિયાવો બની ગયા છે મારી નાચ નો પિયાવો પણ મને તને ભજવા વાળા તને ઓળખવા વાળા જાણવા તો વ્યાઈ ગયા નવગણભાઈ સમય કેવો હોય છે એકનો એક દીકરો એકનો એક છોડવો હાથમાંથી કાંકરી છૂટી ગઈ પ્રાણ પંખીડું ઉડી ગયું મારા બાપ માઇકમાં પૈસમાં વિચાર કર્યો કે હવે જીવીને કરવું છે શું મારી આંતરાની લાકડી હતી તો ભાંગી ગઈ મારી આંતરાની એક આંખ હતી એ રહી ગઈ મારો રાખ નો ખજાનો લૂંટાઈ ગયો ઈ જગ્યા માથે આઈથે ખાડો કરી જગત જ્યાં અત્યારે નમે છે ને ઈ જગ્યાની વાત કરું છું આઈથે ખાડો કરી દીકરાનું મોઢું ખોરામાં લઈ અને છેલ્લો શ્વાસો હતો તઈ મારી પાવાની દેવી માથે ઓરતો થયો બંને મળે મળે એ રમલાને ઓરતો છે રમેશિયાને હો મરું કોયરિયું નહીં મરું જગતમાં મારી દેવી પણ બેટા એ જો સપનું સાંભળું જો પલવાર બેઠું મેલું અને કદાચ મારી વસ્તી મારા માથે ભાવ રાખે અને બેટા મારી વસ્તીની જો માયા મેલું ને તેની મને પાવાની દેવી મને જગતમાં ખોટ લાગી જાય